જેમથી સર્જન કર્યું અને સોમા મોડલ જે દાડો મરણ પથારીએ પડ્યો તે દાડો ચહેર ચમચીએ પોની ટોવે સોમા મોડલ કેવા મોડ્યા અરે રે ચહેર કાલે હું મરી જાઉં મારા ભરતિયાનો મારા રાજીયાનું હું થશે જે દાડો ચહેર બોલી સોમા મોડલ તારા દીકરાને તો કોઈના હોશિયારા મેલું તો ભર્યું પેલું રુદન મેલેલા લવારમાં તારા રોગોના નેહડ માર્યા પોતર પેઢીના ખૂટા મારવા નકોમાં પડે આજ ભલા દુબરેનો પાર નહીં પણ સોમાજ મોડલ જલાડો તમે મરો એ ગાણો તમારા મરણનો શીરો પાવડાના ખપાવું તો અને એવી જાહો જલાલી ના આલુ તો મારું શેડી વખડીનું ચહેરનું વેણશે પલકે કાકા કટમણી આવે હગો વાલો ની આવે પણ રાજુ જોયા પડી ચહેર વગર ઘડી ચાલશે નહીં કારણ કે જે દાડો સમય સપોર્ટ નતો આવ્યો અને ભરતભાઈ જે દાડો મજબૂરી મારી નોખતી હતી ભગવાન મારો ઉભો ઉભો તમાહો જોતો તો જે દાડે ગોખલામાં ચહેરની ગોખમાં પોની આવ્યું તું અને ના ચુદરીના પાલવે તમારો ઓખનો ઓહુડો ઉઠ્યો તો કેડીએ વેરા ભૂલી ના જવાય રાજુ બુઆ ભરતભાઈ કાલે હું તું ભૂલી ના જવાય આજે ગાડીઓ વાડીઓ ને બંગલા બધું બાપુ આ ચહેરના પ્રતાપે છે આજે ભલે એસી વાળી હોટલો જમો 40 લાખની ગાડીઓમાં ફરો હોટલમાં જમ્યા તેરી પારને આગળ સિક્યુરિટી વાળાને ગાર બોડીશો તો વેચાઈલી વેરા પાછી આવી જશે એટલા કાલે હું એનું ધોણ રાખીને જીવજો માટી એક દાડો તો પાછળ શિશરીનો વેત નતો પાગલા કોહાના તોહના ફાટલા પછેર ઢોકી ઢોકીને સોમા મોડને પોતગર માજી લાઈ ગયા મેમોનનું બારું કરાયું છે સમય કોઈ દાડો ભૂલી ના જવાય 500 રૂપિયા પેરમણી કરવાનો વેત નતો ભરત નતો એ વેરાએ સોમા મોડને કે 500 રૂપિયાના ભાવે કેડી કે ટોલી ખાતર વેચી માર્યું તું અને બેટર ખાતર વેચીને પૈસા પાછા આલે એવી રીતના 500 રૂપિયા ઉસીના લાઈને રાજુ બુઆ આ ટોડાથી કોઈ દાડો મહેમાનો નીકળી પાછા જવા દીધા નહીં કોઈ દાડો ચા વાળાને ચાનો રોટો વાળાને રોટો આલ્યો છે એનું આ ફૂડ પગર્યું છે બાકી જેના ગઈરો એને બાગોરે 30 જોનનો ઓતરી ઓતરી ઘેર વારું કરાયું હોય અને રબારીઓનો યઠો તોહણો ધોયો એના વી માતામાં બાકી તો ભરતભાઈ દેડકા ખાલી ચોમા હામજ બોલે પણ મોરલા બારે માસ બોલવાના વિજય પટેલ નકલી નોટની કોઈ દાડો કિંમત ના હોય રાજુ બુઆ કિંમત તો હાજા હીરાની જ થાય કારણ કે ભરત પટેલ જે દાડો એરટેલ વોડાફોન જીઓનું ટાવર હતું જે દાડો મારી લવાડવાડી ચહેરનું ટાવર હતું અને હગો વાલો તો સુખ હોય તાને ખબર પડશે પિન્ટુ પેટલા પણ જ્યારે ખરા ખરીનો ખેલ આવે ત્યારે ના આવે આઈડિયાનું ટાવર ના આવે જીઓની સ્પીડ મારી ચહેરનું ટાવર પકડાઈ જાય અલ્યા ગોડા જરૂર પડે ટોકો મારજો ઘરનો મોબારો ફરીને ભરતિયા પરતુણા મેલું તો હું રાજ્યા દીકરાની હું સોમા મોડરની હું બચું જુગાની દુનિયામાં ચહેર ફેટાઈ જાઉં ભલે કે બજારમાં જીએસટી લાગ્યું છે પણ આપણી ભરતભાઈ ચહેરની ભક્તિમાં જીએસટી લાગ્યું નહીં અરે 2G 3G નો 4G નો બાપુ ભલે જમાનો આયો कुमार डॉक्टर पण के दुनिया में नहीं जाने 2G 3G के 4G विजय पटेल दुनिया
दुनिया में चाल से अपनी चेहरनी मर्जी कारण का चेहरा कोई ना गैरो डोले से आलू नहीं अब कोई ना बापनी साहिबी नहीं ओनी मामा वाला ओनो कोई बाप ना वाला आ तो आपे उपजी आपे ने उपजी गरीब गरीब कोरक ना कचेरी से सुखियारो नो संख्या काशी दवार कोनी जात्राए जाई से અને દુખિયારોનો છે લવારમાં મારી સોમ ઓર્ડરની ચહેરના પારે આવે છે રોતું આવડા હતું કરીને મોકલે છે કેટી કે રૂપિયો મારવાની કોરક કચેરી તો સરકાર કહેવાય આપણા જેવા ગરીબની કોરક કચેરી મારી રાજુની ચહેર કહેવાય દુનિયાના વકીલો છૂટી પડે અરે દુનિયાના જજ છૂટી પડે गोडा तमारो न्याय ना करू तो जरूर बने तो मारो कोबरो बेटी वकील ना बनू तो અને કોર્ટ મે જજ બની તમારા માટે જોમીન ના ઉભો કરું તો મારી હાઈ કોર્ટ ના મારી સુપ્રીમ કોર્ટ મારો વગર પૈસાનો વકીલ મારી ચહેરા મારું ગરીબનું આધાર કાર્ડ મારી ચહેર મારું માને બા